हेलो फ्रेंड, वेलकम टू जीपीएससी ऑनलाइन। विद्यार्थी मित्रों, આજના ઇનશોર્ટમાં માહિતી મેળવીશું લોકવાદ્યનું વર્ગીકરણ, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીશું તંતુવાદ્ય, હવાનદ વાદ્ય, સુશીર વાદ્ય તથા ધનવાદ્ય વિશેની ચર્ચા કરીશું। શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો તંતુવાદ્ય। જે વાદ્યમાં તાર વડે સંગીત ઉત્પન્ન કરવામાં આવે છે તે વાદ્યને તંતુવાદ્ય કહેવામાં આવે છે। એક તારો, રાવણ અથો, સિતાર, સંતૂર કે જે તંતુવાદ્યના ઉદાહરણ છે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ અવાનદ વાદ્ય। જે વાદ્ય ચામડા વડે મઢવામાં આવે છે તેને અવાનદ વાદ્ય કહેવામાં આવે છે। ડમરું, નગારું, તબલા કે જે અવાનદ વાદ્યના ઉદાહરણ છે। ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ સુશીર વાદ્ય। જે વાદ્ય ફૂંકીને વગાડવામાં આવે છે તેને સુશીર વાદ્ય કહેવામાં આવે છે। વાંસળી, શરણાઈ, ભૂંગળ કે જે સુશીર વાદ્યના ઉદાહરણ છે। ત્યારબાદ લાસ્ટમાં વાત કરીએ વિદ્યાર્થી મિત્રો ધનવાદ્ય। જે વાદ્ય અથડાવાથી રણકાર ઉત્પન્ન કરે છે તે વાદ્યને ધનવાદ્ય કહેવામાં આવે છે। કરતાલ, મંજીરા કે જે ધનવાદ્યના ઉદાહરણ છે। તો આ વિદ્યાર્થી મિત્રો માહિતી હતી લોકવાદ્યનું વર્ગીકરણ। જય હિન્દ, જય ભારત।